School of Devotion Partly Foreign Bar Science Vishay Gani Again, we will talk about it and after that, I will be here. दाखल नंबर आठ ने बाकी जो भी है उगमिंदु मध्यम शक्ति एक उपदेशन करती है सुन लो ये और बात विषय गणित प्रकरण 11 12 8 ભણીશું ઉગમિંદુ અને 5 અને છેદનો સતત રેખા સમીકરણ લો 5 અને 2 3 માં સતત રેખા સમીકરણ લો ઉગમિંદુ એટલે 0 0 0 5 माइनस बी तो हमने पसर तो देख रहा हूँ सो दिशा ने कर दी सिंगल बड़ो ने बिया बिंदु आए पहले दिशा के लिए छूता है बीजा मध्य पहले बात कर दो दिशा के लिए छूता है बीजा मध्य पहले बात 5 ऊंचा दी बोले 5 ऊंचा बी ऊंचा दी बोले ऊंचा बी नत्रों ऊंचा दी बोले बी मध्य बात 8 ऊंचा दी हो 5 ऊंचा बी ऊंचा दी बोले ऊंचा बी तेरे ऊंचा दी बोले तेरे अधिशा है यानी एल सदिश के लिए इसने एल सदिश के लिए इसने एल હવે આપણે ઉગમબિંદુને આનો પ્રસર્ગ બિંદુ કીધું છે આપણે પ્રસર્ગ બિંદુ જે લેવો લેવા પણ પાઠ્યપુસ્તકને જવાબમાં ઉગમબિંદુને જો લઈએ ઉગમબિંદુ લઈએ આપણે આ સદિશી પર લઈએ આપેલું બિંદુ લે સદિશ 0 0 0 વત્તા કે એ દિશા એ છે 5 માઈનસ 2 3 એ કેવી રીતે આ એ કેવી રીતે આ सदिश समीकरण क्यों आप लोग कार्तिक समीकरण में डबे कार्तिक समीकरण x माइनस x वन x में जीरो के लिए नाला पर से चले y माइनस y पर y पर जीरो से नाला पर से चले z माइनस z पर जीरो से नाला पर से चले दिशा जी है लेकिन आपको 5 माइनस b है तो कार्तिक समीकरण आई क्यों x ने से तो 5 y ने से तो माइनस b z ने से तो 3 अतः हम जो फिर चेक कर लेंगे ગેર પણ બે નો આઠ નો દાખલો ગેર પણ બે નો આઠ નો દાખલો એક છે તો મારે કયો છે બેનું જેમ છે તો ત્રણ એટલે આપણા પાંચ માઇનસ બે ત્રણ બરોબર તમારો સદી શીખણા એટલે આઈ એક ના પોસલ કે તો ચાલે પાંચ આ એન્સર ટુ ડી હોતા થ્રી કે આ લખો તો વાત નહીં બરોબર અંદર ઉમેદ છે ઘટી ના મત રેખાનું સદિશ સમીકરણ અને કાર્તિક સમીકરણ મેળવવા માટે દિશા કેવી રીતે બે બિંદુ આપે બીજા મને પેલો બાજુ બીજા મને પેલો વાત કરે બરોબર દિશા એ રેખાનું સદિશ અને આકારિક એક વાર કે વાર પસાર થતો બિંદુ આ એ વાર બિંદુ દિશા કે જે એ વિશે જોઈએ બિંદુ એકદમ ક્વાર કોઈ આને કેના બોલે એમના બોલે ચાલે બી બોલે ચાલે ના અંદર આ એક મને બોલે ચાલે 5 આ બિંદુ સુધી હોતા છે કાર્તિક સમીકરણ x - x1 x1 0 છે y1 0 છે z1 0 છે નીચે દિશા 5 માં 2 આપણે દિશા છે ઉપર 0 કાઢી લખો તો આ જો મારો તો બીજો દાખલો લઈ આવે 3 - 2 - 5 3 - 2 - 5 રેખાનું સદિશ અને કાર્તિક સમીકરણ મેળવો પસાર થતું બિંદુ કઈ નથી કીધું તમને એટલે પહેલું લેવાય બીજું લેવાય
दिशा के सूत्र बीजा मत पहले बात तेरो छतन है जीरो त्राणो छतन जीरो ऊंचा पे मत बात ने बहुत कम से जगह है जीरो छह बजे पांच पर डॉक्टर छोड़ पांच एम क्या दिया तो मेरी दिशा थे एल से दिशा थे आसुतियो दिशा के सूत्र बीजा मत पहले बात करो दिशा के सूत्र बीजा मत पहले बात करो अपने बीजा मत पहले बात करो सूत्र तेरो छतन जीरो ऊंचा पे मत माइनस के बाद तो छह बजे बढ़ता है जीरो से जाए छह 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 बढ़ता है आठ लेंगे आठ तो फिर जाए अबे सदिश ने कर दी सी उसको दो जाए सदिश भी कर आठ सदिश ही कुल अपने ये फिर क्या सुनी दे त्राण माइनस बी माइनस पांच बढ़ता के दिशा सोए जीरो जीरो अग्गियां કેના મને લેવડ લાવ તો ચાલે 0 આવે તો 0 0 તો 11 થી સી બતો તો પણ ચાલશે આઈ જે કે મને ખુદ કે નહીં નકમ લેવડ લાવવાનો એકદમ દુવાર કાર્તિક જે સમીકરણ x - x1 એટલે 3 y - y1 - 5 સુધી જાય પ્લસ 5 થી જાય z - z1 - 5 સુધી જાય પ્લસ 5 થી જાય નીચે 0 0 અને 11 ખાતરી સંકળ આવ્યો પ્રસદી સંકળ 11.2 નંબર નંબર જો વિડી 11.2 નંબર 117 નો વાય વત્તા 2 છે વત્તા 5 0 0 11 3 આવ્યો છે 2 6 5 કે વત્તા કે 11 એમ કે 117 બરાબર છે 12 દે 12 ના છેદમાં 3 माइनस टेन ना छेद मध्य बार ना छेद मध्य माइनस टेन ना छेद मध्य पहला उदाहरण है ना माइनस चार ना छेद मध्य माइनस चार ना छेद मध्य अब क्या हुआ है पूछे अभी जुड़े ही आते हैं बार ना छेद मध्य माइनस टेन ना छेद मध्य ना माइनस चार ना छेद मध्य बिजू चार ना छेद मध्य बारने से मध्य मतलब तेला से मध्य तेना से चारने से मध्य बारने से मध्य और तेना से मध्य अभी जो है वह आप तीन ले लिए तेना से मध्य माइनस चारने से मध्य और बारने से मध्य दिक कोसाइन की दीजिए दिक कोसाइन की दीजिए એટલે કાઉન્ટ કરવાનો છે ઇક કોસાઇન થી એટલે મને કાઉન્ટ કરવો નથી એટલે આપણે ખાલી બોક્સ બનાવી લઈએ હવે આને શું કરીએ આપણે a1 b1 અને c1 કહીએ આને અને a2 b2 અને c2 કહીએ અને a3 e3 અને c3 જો a1 a2 ડોટ નામ કરો આગળ ડોટ નામ કર આગળ ડોટ નામ કરો a1 a2 वत्ता b1 b2 वत्ता c1 c2 डॉट गुणाकार करो 1248 छेदमा 169 12 गुणिया 12 ना छेद मध्ये गुणे 4 ना छेद मध्ये 1248 ते गुणे 169 12 करी 36 ना छेदमा 169 आगे रखो 12 करी 36 छेदमा कितना होता है 169 3 4 12 गयो माइनस 12 छेद 169 अड़तल में अच्छा में बार अड़तल है अड़तल में छोटा लेना जीरो जीरो ना चलो इसको मन से तेरे से तेरे जीरो की जाए अबे ए टू ए थ्री बी टू बी थ्री सी टू सी थ्री नंबर बुला कर बताओ फ्रंट चौक बार बार ना चलता है इसको मन से तेरे बार चौक अड़तल है सीधा तले चल चलता है इसको मन से तेरे बार करें छत्री छत्री संचित मां एक सौ बीस बराबर जीरो पहला दिन डॉट मार्क कर करो बीना दिन डॉट मार्क कर करो ये जीरो से जीरो तीजा ने पहला नंबर उसमें के ए वन ए थ्री बी वन बी थ्री सी वन सी थ्री लगता है तो सुधर बार करी छत्री नक्शे में एक सौ बीस दिए चार करी बार नक्शे में एक सौ बीस चार करी बार नक्शे में एक सौ बीस दिए ने बार 48 ને 100 ઓછી થી 3
તો શું કહેવાય? પરસ્પર લંબ છે તેમ કહેવાય. ક્યારે લંબ છે તેમ કહેવાય? ત્રણે રેખાઓનો જોડ ગુણોત્તર પરસ્પર 0 આવે. ત્રણે રેખાઓનો જોડ ગુણોત્તર 0 આવે તો પરસ્પર ત્રણ રેખાઓ લંબ છે તેમ કહેવાય. તો આપણે ત્રણેય રેખાઓનો પરસ્પર ડોટ ગુણાકાર 0 થઈ જાય. ત્રણેય રેખાઓનો ડોટ ગુણાકાર પરસ્પર 0 થઈ જાય. બંને રેખાઓ પરસ્પર લંબ છે તેમ કહેવાય. પરસ્પર લંબ છે તેમ ક્યારે રેખાઓ કહેવાય? આપણે આની રેખાના દ્વિકોષાને આપી છે, બીજી રેખાની દ્વિકોષાને આપી છે, ત્રીજી રેખાની દ્વિકોષાને આપી છે. ત્રણેય રેખાઓનો દ્વિકોષાનો ડોટ ગુણાકાર કરવાનો. A1 A2 વત્તા B1 B2 વત્તા C1 C2નો ડોટ ગુણાકાર 0 થઈ જાય. તો દિશા મળી જાય. પાંચમો નંબરનો ધારો છે સાત સદિશ -4 -5 થી પસાર થતી -3 -4 -5
অর্থাৎ যদি x + 3 = 10 y - 4 = 5 y - 4 = 5 z + 8 = 6 z + 8 = 6 তাহলে શું આવ્યું অর্থাৎ তো বিন্দু আছে বিন্দু j অর্থাৎ বিন্দু -2 4 - 5 x + 3 = 10 y - 4 = 5 z + 8 = 6 ને સમાંતર રેખાનું કાર્દિક સંકેતણ શું મેળવ્યું કાર્દિક સંકેતણ મેળવ્યું કાર્દિક સંકેતણ હોય તો આપણે સૂત્ર લખી નાખીએ x - x1 શું કેલા -2 એટલે શું લખી નાખીએ પ્લસ થઈ જાય y - y1 y1 કેટલા છે 4 છે લખી નાખ્યા z - z1 એટલે -5 છે શું થઈ જાય પ્લસ પર થઈ જાય નીચે દિશા મૂકી દો 3 5 અને 6 3 5 અને 6 આ તમારો સદિશ બિંદુ આવી ગયો પસાર થતો બિંદુ હોય એ સદિશ કહેવાય પસાર થતો બિંદુ હોય એ સદિશ -2 4 - 5 x - x1 x + 2 થઈ જાય y - y y - 7 થઈ જાય z - z - 5 શું થઈ જાય + 5 નીચે જાય એટલે શું કહેવાય તમારી દિશા કહેવાય દિશા લખી રાખો નીચે કઈ છે દિશા એટલે છે દિશા 3 5 અને 6 એ દિશા લખીને નીચે l1 l2 l3 અહીં આપણે અવકાશમાં રેખાઓ ચેપ્ટરના કેટલાક દાખલાઓનો અભ્યાસ કર્યો નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા દાખલાઓનો અભ્યાસ કરીશું